ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, વેલકમ ટુ મનીષાસ ક્રિએટિવિટી. આજે હું કપ પ્લાન્ટર છે મારી પાસે, એની અંદર હું ફેરી ગાર્ડન બનાવવાની છું, ટ્રે ગાર્ડન. એની માટે મેં આ સેન્સેવેરિયાનું પ્લાન્ટ લીધું છે, એક નાના મોટા રમકડા લીધા છે, અને માટી મારી પહેલેથી જ તૈયાર હતી. એમાં ગાર્ડન સોઇલ, થોડું કમ્પોસ્ટ ઘરે બનાવેલું છે, અને સેન્ડ મિક્સ કરીને મેં મારી સોઇલ તૈયાર કરેલી છે. સેન્સેવેરિયાનો પ્લાન્ટ ઘરની અંદર, ઘરની બહાર બંને જગ્યાએ સર્વાઈવ થઈ શકે છે. એટલે તમે એને પાણીની પણ ખૂબ ઓછી જરૂર પડે છે, તો તમે એ પ્લાન્ટને સિલેક્ટ કરી શકો છો તમારી ટ્રે ગાર્ડન માટે. બિગિનર્સ માટે પણ આ પ્લાન્ટ ખૂબ જ સારો છે. એને ઓછી કેરની જરૂર છે. પાણી પણ તમે એને ઓછું આપો તો પણ ચાલે. 15-20 દિવસે પાણી ના આપો, બહારગામ જાઓ તો પણ તમારો આ પ્લાન્ટ સર્વાઈવ થઈ શકે છે. એટલે જે ગાર્ડનિંગ નવું કરતું હોય એમને પણ સેન્સેવેરિયાનો પ્લાન્ટ લાવીને પોતાના ઘરમાં રાખવો જોઈએ. આ પ્લાન્ટને ખાતરની પણ બહુ જ ઓછી જરૂર પડે છે. મારી પાસે આ રીતની માર્બલની ચિપ્સ છે, તેનો હું ઉપયોગ કરું છું. જો તમારી પાસે માર્બલની ચિપ્સ ના હોય તો તમે કોઈ પણ પ્રકારના સ્ટોન લાવીને તમે એ યુઝ કરી શકો છો. માર્બલની ચિપ્સ પાથર્યા પછી કન્સ્ટ્રક્શન મારા ઘરમાં થતું હતું, ત્યાંથી મને આ રીતનું એક સ્ટોન, પથ્થર જેવું કંઈક મળેલું હતું. તેની ઉપર હું બુદ્ધાજીની, લાફિંગ બુદ્ધાજી આવતા હોય છે નાના, તેનું એક સ્ટેચ્યુ છે તે મૂકું છું. એક નાનકડું રેબિટ છે, મિનિએચર રેબિટ, ઓનલાઈન મેં ઓર્ડર કરેલું હતું, તે મૂકું છું. આ મારું મશરૂમનું ફ્રીઝ મેગ્નેટ છે, પણ હવે હું એને વાપરતી નથી. એ હું અહીંયા પ્લાન્ટમાં લગાડી રહી છું. આ એક નાનકડા સ્ટોન પેઇન્ટિંગ કર્યું છે મેં, બગ બનાવ્યું છે, અને એક નાનો એલિફન્ટ છે. એ રીતે હું એક થીમ ક્રિએટ કરી છે, અને મારો કપ પ્લાન્ટર તૈયાર થઈ ગયું છે. કેટલું સરસ બ્યુટીફુલ લાગે છે. તમે પણ તમારા ઘરમાં આ રીતે નાનો કપ હોય કે કોઈ બાઉલ હોય એની અંદર મિનિએચર ગાર્ડન બનાવી શકો છો, અને તમારા ઘરને, ટેબલને આ રીતે સજાવી શકો છો. સ્નેક પ્લાન્ટ ખૂબ જ ઓછી કેર માગે છે, એટલે તમે તમારા ઘરમાં એને લાવીને લગાવી શકો છો. સ્નેક પ્લાન્ટ એ ઓક્સિજન આપતો પ્લાન્ટ છે, તેથી દરેકે પોતાના ઘરમાં એક સ્નેક પ્લાન્ટ તો રાખવો જ જોઈએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઈક, શેર જરૂર કરશો.